જેનાથી કરીને નીચેથી ગૂંથણ નીકળે નહીં, એના લીધે આપણે આવી રીતના આટી નાખીશું. મેં આમાં 5 વખત આવી રીતે આટીઓ નાખી છે. હવે આપણે બીજો સૂયો લઈશું અને એ ઊનને બીજા સૂયાથી આવી રીતે ગળકાવી દઈશું. અને આપણે સૂયાને સૌપ્રથમ આપણે ક્રોસમાં રાખીશું અને બીજા ઊનને વધારે ઊંચી બાજુ અને એ ઊનથી આપણે વચ્ચેથી આવી રીતે ગળકાવીશું. ઉપરથી આવી રીતે આપણે ઊનને ગળકાવીશું. હવે આપણે આ ઊન સૂયામાંથી આ ઊનને કાઢી લઈશું. અને પછી આ ઊનને આપણે ખેંચી